નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ઇઝી મેથ્સમાં હું આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગયા લેક્ચરની અંદર સ્વાધ્યાય 10.2 જોઈ ગયા. આજે સ્વાધ્યાય 10.3 જોવા જઈ રહ્યા છીએ. તો હજી પણ જે વિદ્યાર્થીઓને ચેનલ સબસ્ક્રાઈબ અને શેર કરવાની બાકી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સ્વાધ્યાય 10.3 એકદમ સરળ રીતે જોવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોના અંત સુધી બધા વિદ્યાર્થી મિત્રો જોશે એવી હું આશા રાખું છું. પહેલો પ્રશ્ન, નીચે આપેલા સમીકરણોને ઢાળ અંતઃખંડ સ્વરૂપમાં દર્શાવવાનું છે અને ઢાળ અને વાય અંતઃખંડ શોધવાનું છે. તો પ્રશ્ન છે x + 7y = 0. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું ફટાફટ x + 7y = 0 મેં લખી દીધું. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોવા જશો તો વાય અંતઃખંડ અને ઢાળ મેળવવાનો છે. તો x સામે આવે તો માઇનસ આવશે, અહીંયા આવશે +7y = -x. 7ને સામે મોકલો તો શું આવશે? -1/7 × x. આ તમારું ઢાળ અંતઃખંડ સ્વરૂપ રેખાનું થઈ ગયું. હવે આને y = mx + c સાથે સરખાવીએ તો m તમને કેટલો મળશે? -1/7. આ તમારો ઢાળ થઈ ગયો. c અહીંયા છે જ નહીં, જુઓ તો છે ભાઈ, તો c 0 મળશે, એટલે કે y અંતઃખંડ 0 મળશે. બીજો પ્રશ્ન જોઈએ ફટાફટ વિદ્યાર્થી મિત્રો. તો 3y -5 છે, સામે જશે તો +5, 6x સામે જશે તો -6x થઈ જશે. હવે વિદ્યાર્થી મિત્રો, 3 છેદમાં આવશે તો y = -6/3x અને 5/3. 3 સામે આવે તો બંનેના છેદમાં આવી જાય ને બેટા, તો બસ એ જ કર્યું. અહીંયા ઉડશે તો 3 × 2 થશે તો 6 મળશે, અહીંયા 5/3 એઝ ઇટ ઇઝ રહેશે. આ અંતઃખંડ સ્વરૂપ થઈ ગયું. હવે આને આપણે y = mx + c સાથે સરખાવતા. ચલો વિદ્યાર્થી મિત્રો, સરખાવીએ તો m એટલે કે ઢાળ કેટલો મળશે? -2, અને c એટલે કે અંતઃખંડ કેટલો મળશે? 5/3. વિદ્યાર્થી મિત્રો જુઓ, ત્રીજો પ્રશ્ન y = 0 સરળ છે, તમને આવડી જશે, જાતે કરવાનો છે. બીજો પ્રશ્ન જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો. તો કીધેલું છે નીચે આપેલા સમીકરણોને અંતઃખંડ સ્વરૂપમાં દર્શાવો અને તેમના અક્ષો પર કપાતા અંતઃખંડો શોધવાના છે. તો આપણે પહેલો પ્રશ્ન છે એને અંતઃખંડ સ્વરૂપમાં દર્શાવીએ અને અક્ષો પર કપાતા અંતઃખંડો આપણે વિદ્યાર્થી મિત્રો શોધીએ. તો ચલો ફટાફટ. તો પહેલા પ્રશ્નની મેં રકમ લખી દીધેલી છે. તમારે શું કરવાનું છે? XY વાળું પદ આ બાજુ રાખવાનું છે, અચળાંક સામે મોકલી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે આ 12 જે છે 12 એને તમે છેદમાં મોકલો. કારણ કે અહીંયા રેખાના સમીકરણ છે એને તમારે x/a + y/b = 1 લાવવાનું છે. તો અચળ તો અહીંયા છે જ નહીં, તો 12 વડે ભાગી દો તો 3/12x, 12/12x અને 12/12 1 થઈ ગયું. અહીંયા આવશે x/4, અહીંયા આવશે y છે, હા વિદ્યાર્થી મિત્રો, y/6 અને અહીંયા 1. a એટલે x અંતઃખંડ છે, b એટલે y અંતઃખંડ છે. તો આની ઉપરથી x અંતઃખંડ તમને મળશે 4, y અંતઃખંડ તમને મળશે 6. આ વિદ્યાર્થી મિત્રો આન્સર. બીજો પ્રશ્ન જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમારે 6 વડે ભાગવું પડે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, 4x/6, 3y/6 અને 6/6. અહીંયા તમે જોવા જશો તો 2, અહીંયા આવશે 3, અહીંયા જોવા જશો તો y/2 અને અહીંયા વિદ્યાર્થી મિત્રો શું આવી જશે? 1 આવી જશે. હવે તમે રેખા જોવા જશો અહીંયા તો x/a y/b = 1 છે. અહીંયા x જોડે કશું જ ના હોવું જોઈએ, તો 2 ને છેદનો છેદ બનાવી દો, થઈ ગયું. અહીંયા y જોડે પ્લસ હોવું જોઈએ, માઇનસ છેદમાં લઈ જાઓ, =1. આની ઉપરથી x અંતઃખંડ તમને શું મળ્યું? 3/2. y અંતઃખંડ શું મળ્યું? -2. વાત પતી ગઈ, પ્રશ્ન પૂરો થઈ ગયો. ત્રીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા સમીકરણોને અભિલંબ સ્વરૂપમાં દર્શાવો
ઉગમ બિંદુમાંથી દોરેલા લંબની લંબાઈ અને લંબ દ્વારા x અક્ષની ધન દિશા સાથે બનતા ખૂણાનું માપ શોધવાનું છે. હવે અભિલંબ સ્વરૂપ એટલે કે પી આલ્ફા સ્વરૂપમાં રેખાને દર્શાવવાની છે. ઉગમ બિંદુમાંથી દોરેલા લંબની લંબાઈ એટલે કે પી શોધવાનો છે અને લંબ દ્વારા x અક્ષની ધન દિશા સાથે બનતો ખૂણો એટલે કે આપણે આલ્ફા શોધવાનો છે. તો પહેલો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ તો આ પહેલો પ્રશ્ન છે. હવે અહીંયા તમે એ નક્કી કરો તો x સાથે હોય એ 1 આવશે, y સાથે હોય એને b કહેવાય, -√3 આવશે, અચળ હોય એને c કહેવાય, 8 આવી જશે. ચલો વિદ્યાર્થી મિત્રો અહીંયા હવે આપણે એને મૂકીએ. માનાંકમાં c એટલે કે 8 આવશે, વર્ગમૂળમાં a² 1² 1, b² એટલે કે 3√3 3 આવશે, 3 ને 1 4, 4 નો વર્ગમૂળ 2, 8 ભાગ્યા 2 એટલે શું આન્સર મળશે 4. તો પહેલું જ p બરાબર 4 એટલે કે લંબની લંબાઈ કેટલી મળી ગઈ આપણને? લંબની લંબાઈ 4 મળી ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોવા જઈએ તો a એટલે કે -1 મૂક્યો અને √t² + b² એની કિંમત તો આપણને કેટલી મળેલી છે? 2 મળી હતી ને, મૂકી દીધી. અહીંયા b એટલે કે -√3 તો --+√3 થઈ જશે ભાગ્યા 2. હવે cos જે છે -1/2 ક્યારે આવે? કે જ્યારે આલ્ફા 120 હોય ત્યારે. અહીંયા sin √3/2 ક્યારે હોય? તો 60 હોય ત્યારે પણ આવે અને 120 હોય ત્યારે પણ આવે. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આલ્ફા બરાબર 120 લેવાથી બંને સમીકરણનું સમાધાન થાય છે. તો આની ઉપરથી તમને આલ્ફા કેટલો મળી ગયો? 120 એટલે કે x અક્ષની ધન દિશા સાથે બનતો ખૂણો કેટલો આવશે? 120 ડિગ્રી. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો સમીકરણ x cos આલ્ફા + y sin આલ્ફા બરાબર p હતું. એમાં 20 મૂક્યું 120, અહીંયા પણ 120 મૂકો અને p ની જગ્યાએ 4 મૂકો. આ તમારો થઈ ગયું અભિલંબ સ્વરૂપ રેખાનું સમીકરણ. બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો y - 2 બરાબર 0. ચલો વિદ્યાર્થી મિત્રો આને આપણે ફટાફટ સોલ્વ કરીએ. તો y - 2 બરાબર 0 ને ax + by + c બરાબર 0 સાથે સરખાવતા અહીંયા x વાળું પદ નથી તો a મળ્યો 0, y સાથે 1 છે તો b મળશે 1, અચળ c મળશે -2. હવે જે c છે એ <0 છે એટલે અહીંયા સૂત્ર થોડા બદલાશે. sin આલ્ફા અને cos આલ્ફા કેવા આવશે? પોઝિટિવ આવશે અહીંયા, બરાબર. જો c છે <0 હોય તો આ બંને કેવા લેવાના તમારા? અહીંયા નેગેટિવ. આ થોડો ચેન્જ છે, બાકી p નું સૂત્ર તો એઝ ઇટ ઇઝ જ છે. હવે p માનાંકમાં c √a² + b² -2 નું માનાંક 2, 0 નો સ્ક્વેર 0 +1 તો શું આવશે? આ 1 આવશે, 2 ભાગ્યા 1 એટલે 2 મળી ગયું. અહીંયા b એટલે 1, નીચે પણ 1, sin 1 ક્યારે આવે? 90 હોય ત્યારે. અને અહીંયા એ 0 છે તો cos 0 ક્યારે 0 આવે? 0 હોય ત્યારે. તો આપણને ખૂણો કેટલો મળશે? આલ્ફા 90 મળશે. લંબની લંબાઈ કેટલી મળી તમને? 2 મળી ગઈ. હવે p આલ્ફા સ્વરૂપ જોઈએ તો શું આવશે? p આલ્ફા સ્વરૂપ x cos 90 + y sin 90 બરાબર p. x cos આલ્ફા + y sin આલ્ફા બરાબર p હતું ને, તો p એટલે કેટલું છે? 2. આ તમારો આન્સર થઈ ગયો. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોવા જાઓ તો ત્રીજો પ્રશ્ન સરળ છે, તમારે જાતે કરવાનો છે. ચોથો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈએ તો બિંદુ -1 નું રેખા 12 x + 6 બરાબર 5 y - 2 થી અંતર શોધો. તો ચલો વિદ્યાર્થી મિત્રો શોધીએ. હવે તો તમે અહીંયા જોવા જશો તો -1 થી આ રેખા આપેલી છે, એનું અંતર શોધવાનું છે. બિંદુ છે એને x1 y1 કહી દેવાનું છે. હવે આપણે આનું સાદરૂપ આપીએ. 12x 12 × 6 = 72, 5y 5 × 10. હવે 5y આ બાજુ આવે માઇનસ થઈ ગયા, આ બાજુ આવશે પ્લસ થશે, 72 + 10 = 82. હવે આને ax + by + c બરાબર 0 સાથે સરખાવીએ. a 12 મળે, b -5 મળે, c 82 મળશે. તો હવે a b અને c મળી જાય વિદ્યાર્થી મિત્રો તો અંતરનું સૂત્ર શું છે?
ax1 પ્લસ by1 પ્લસ c અપોન અંડર રૂટ a સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર ફોર્મ્યુલા છે યુઝ કરીએ. a એટલે 12, x1 તમે જોશો -1, b -5, y1 તમે જોશો 1, c 82 છેદમાં a સ્ક્વેર એટલે 12 સ્ક્વેર 144, બી સ્ક્વેર એટલે 25, -12 -5 -17 થશે પ્લસ 82 છેદમાં આવશે 13. 82 માંથી વિદ્યાર્થી મિત્રો 17 બાદ કરો તો અહીંયા ચલો ફટાફટ કરી લઈએ. 82 માંથી 17 જશે તો 5 અને 6 65, તો 65 છેદમાં 13 એટલે કે 5. શું આન્સર મળી ગયો? 5. પાંચમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો એક્સ અક્ષ પરનું કયું બિંદુ x/3 પ્લસ y/4 બરાબર એક રેખાથી 4 એકમ અંતરે આવેલ છે? ચલો વિદ્યાર્થી મિત્રો તો આનું થોડું આપણે જોઈ લઈએ. તો મેં ધારી લીધું કે બિંદુ Px0નું x/3 પ્લસ y/4 બરાબર 1થી અંતર 4 છે. હવે તમને એમ થાય સાહેબ કેમ Px0 બિંદુ લીધું? કારણ કે બિંદુ શેની ઉપર છે? લખેલું છે એક્સ અક્ષ પર છે. એક્સ અક્ષ પર હોવાથી y આમ શું થાય બેટા? 0 થાય. એટલે આવું બિંદુ ધાર્યું એટલી ખબર પડી ગઈ. હવે થોડું સાદુરૂપ જોઈ લઈએ. 12 લસા લઈએ, અહીંયા 4 વડે ગુણાશે, અહીંયા 3 વડે ગુણાશે અને 12નો અહીંયા ગુણાકાર થશે તો મળી ગયું 4x પ્લસ 3y બરાબર 12. ખબર પડે છે ભાઈ? 12 લસા લીધેલો છે. હવે અહીંયા તમે ABC નક્કી કરો બેટા. તો A કેટલું આવે? તમારે 4 આવે, B કેટલું આવે? 3 આવે, C કેટલું આવે? -12 આવશે. ABC નક્કી થઈ ગયા. અંતર તમને કેટલું આપેલું છે? 4, એટલે ડિસ્ટન્સ 4 લઈ લીધું. બિંદુ x1 y1 તો x1 તમને મળશે x, y1 મળશે 0. ખબર પડે છે? ફરી એક વખત જોઈ લઈએ. x1 બિંદુ x મળશે, y1 0 મળશે. અહીંથી A, B અને C મળી ગયા અને અંતર આપેલું છે 4. ફોર્મ્યુલા છે એમાં બસ વેલ્યુ પુટઅપ કરવાની છે બેટા. D એટલે 4, A 4, x1 x, B 3, y1 0, C -12. 4નો સ્ક્વેર 16, 3નો સ્ક્વેર 9, 16 ને 9 25, 25નું વર્ગમૂળ 5, 5 સામે જશે તો 20 આવશે. અહીંયા આવશે 4x -12. હવે વિદ્યાર્થી મિત્રો માનાંક દૂર થશે તો એક વખત પ્લસ આવશે અને એક વખત શું આવશે? માઇનસ આવશે. હવે 12 આ બાજુ આવશે તો 20 અને 32, 12 કેટલા થશે? 32. તો x તમને મળી જાય 8 અને અહીંયા 4x. 12 આ બાજુ આવે તો પ્લસ થાય તો 12 માંથી 20 જશે તો -8 આવશે. x મળશે -2. આ x તમારો આન્સર નથી. બિંદુ હતું x0. x ની કિંમત 8 અને -2 છે તો 8 0 અને -2 0. આ તમારો ફાઇનલ આન્સર છે વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠો પ્રશ્ન, નીચેની સમાંતર રેખા વચ્ચેનું અંતર શોધો. પહેલા ઓપ્શન જોવા જઈએ તો 15x + 8y - 34 બરાબર 0, 15x + 8y + 31 બરાબર 0. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બે રેખાઓ લખી દીધેલી છે. હવે તમને અહીંયા આવું કીધેલું છે આ બે સમાંતર રેખા છે, આની વચ્ચેનું આપણે આ ડિસ્ટન્સ છે, આ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ ડિસ્ટન્સ શોધવાનું ફોર્મ્યુલા આપણે મેં તમને લખાવેલું છે. D બરાબર -C1 - C2 / √a² + b². આ ફોર્મ્યુલા લખાવેલું છે પહેલાં લેક્ચરની અંદર, તમે જોઈ શકો છો. હવે C1 શું છે, C2 શું છે, A અને B શું છે એ જોઈ લઈએ. A અને B જો તમને A બંનેમાં 15 દેખાય છે, B બંનેમાં 8 દેખાય છે. C1 એટલે આમાં જે હોય એને C1 કહેવાનું, આમાં હોય એને તમે C2 કહી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, તમને એવી ઈચ્છા થાય મારે આનું C1 અને આનું C2 કેવું છે, તો પણ આન્સરમાં કોઈ ફરક પડશે નહીં, કારણ કે બેટા અહીંયા માનાંક છે, બરાબર. અને તમને એમ થશે માનાંક કેમ આપેલો છે, કારણ કે અંતર હંમેશા કેવું હોય, ધન હોય, એટલે માનાંક તમને અહીંયા આપેલો છે. તો હવે આપણે C1 અને C2 તમે આ અથવા તો આ ગમે તે ધારી શકો. તો મેં અહીંયા C1 આને ધાર્યું છે, C2 આને ધાર્યું છે, A અને B ધરાઈ ગયું. કિંમત મૂકીએ. C1ની કિંમત -34, C2ની 31, 15નો સ્ક્વેર 225, 8નો સ્ક્વેર 64, 225 અને 64 289, એનું વર્ગમૂળ નીકળે 17, -65 થાય, માનાંકમાં +65. મેં તમને કીધું હતું ને, માનાંક હોય એટલે પ્લસ અથવા તો માઇનસ આવે, પણ અંતર ધન હોય તો પ્લસ જ લેવાનું થાય. બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આ જ છે, તમે જોઈ શકો છો ચોપડીની અંદર કે LX + Y + P બરાબર 0, LX + Y - R બરાબર 0, વચ્ચેનું લંબ અંતર શોધવાનું છે. L ને અંદર આપો તો LX + LY + P બરાબર 0. અહીંયા L ને અંદર આપો તો LX + LY - R બરાબર 0. અહીંયા તમે A જોશો બંનેમાં તો L છે, B પણ L છે, C1 P છે, C2 - R છે. અહીંયા અંતર સૂત્ર છે, તો C1 P મૂક્યું બરાબર, C2 તો -R, તો --+R થઈ જશે. A² એટલે કે L², B² તો પણ L², તો L² + L² 2L² એટલે કે √2L થઈ જશે. અને આ P + R એઝ ઇટ ઇઝ રહેશે. તો આ તમારે અંતર મળી ગયો. બસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા સુધી રાખીશું. કાલે પ્રશ્ન નંબર 8થી આપણે જોઈશું.